હેલો ફ્રેન્ડ્સ, તમારું સ્વાગત છે અમારી ચેનલ રૂપલ્સ અમેઝિંગ વર્લ્ડમાં. તો આજે આપણે બનાવીશું રતાળુ વડા. જો તમે આ રતાળુ વડા બનાવીને ખાશો તો તમે બટેકા વડા પણ ભૂલી જશો. જો તમે મારો આ વિડીયો જોઈને રતાળુ વડા બનાવશો તો એકદમ લગ્ન પ્રસંગમાં ખાતા હોય એવા જ બનશે. અને આ રતાળુ વડા બનાવવા એકદમ સરળ છે. તો શરૂ કરીએ આજની રેસીપી. તો મેં અહીં 500 ગ્રામ જેટલું રતાળુ અને 2 નંગ મીડિયમ સાઈઝના બટેટા લીધા છે. તો પહેલા આપણે રતાળુમાંથી છાલ કાઢી લઈશું. તો રતાળુની છાલ કાઢીને તેને ધોઈ લીધા છે. તો હવે આપણે બટેટાની પણ છાલ કાઢી લઈએ. તો રતાળુ અને બટેટાને છાલ કાઢીને તૈયાર કરી લીધા છે. તો બટેટાને આપણે આવી રીતે બે ફાડા કરી લેશું. અને રતાળુના નાના નાના ટુકડા કરી લઈએ. અને રતાળુનો જે ભાગ કઠણ હોય તેને કટ કરીને સાઈડમાં લઈ લેશું. તો હવે આપણે રતાળુ અને બટેટાને બંનેને વરાળે બાફવાના છે. તો હવે કુકરમાં રહે એવું એક વાસણ લેવાનું છે. તો એ વાસણમાં હવે આપણે બટેટા અને રતાળુને લઈ લઈશું. તો મેં અહીં પહેલેથી જ 2 ગ્લાસ જેટલું પાણી કુકરમાં ગરમ કરવા મૂકી દીધું હતું અને તેમાં એક કાઠો પણ મૂકી દીધો છે. તો તેમાં જે વાપરેલું લીંબુ હોય તેને ચીરો કરીને નાખ્યું છે. લીંબુ નાખવાથી કુકર આપણું અંદરથી કાળું પડશે નહીં. તો હવે તેમાં આપણે રતાળુ અને બટેટાને બાફવા માટે મૂકી દઈએ અને ઢાંકણ બંધ કરીને હાઈ ફ્લેમ પર 5-6 વિસલ કરી લેવાની છે. તો મેં અહીં 6 વિસલ કરી ગેસ બંધ કરી દીધો હતો અને કુકરમાંથી પ્રેશરને પણ જાતે જ પૂરું થવા દીધું હતું. તો હવે કુકરમાંથી પ્રેશર પૂરું થઈ ગયું છે. તો હવે ઢાંકણ ખોલીને જોઈ લઈએ. તો રતાળુ અને બટેટા આપણા સરસ બફાઈ ગયા છે. તો હવે તેને આપણે બહાર લઈ લેશું અને જો રતાળુવાળા વાસણમાં અંદર પાણી ગયું હોય તો તેને નિતારી લેવું. તો બટેટા અને રતાળુ બફાઈને તૈયાર થઈ ગયા છે. તો મેં અહીં 2 કપ જેટલો બેસન લીધો છે. જો તમારી પાસે ઘરનો ચણાનો લોટ હોય તો તે પણ યુઝ કરી શકો છો. અને મસાલા માટે મેં અહીં 1 ટેબલસ્પૂન આદુ પેસ્ટ, 1/2 કપ જેટલા લીલા ધાણા, 1 ટેબલસ્પૂન મરચી પેસ્ટ, 1/4 કપ જેટલું લીલું લસણ, 2 ટેબલસ્પૂન ખાંડ, સ્વાદ અનુસાર મીઠું, 1 નંગ લીંબુ, 1 સ્પૂન જેટલી સૂકા લસણની પેસ્ટ, 2 ચપટી સોડા જેને સાજીના ફૂલ પણ કહેવાય છે, 2 સ્પૂન જેટલી અધકચરી વાટેલી વરિયાળી, 1 સ્પૂન જેટલા અધકચરા વાટેલા સૂકા ધાણા, 1 સ્પૂન જેટલું ધાણા જીરું, 1 સ્પૂન જેટલો ગરમ મસાલો, 1/2 સ્પૂન જેટલી હિંગ, 1 ટેબલસ્પૂન જેટલા સફેદ તલ. તો હવે પહેલા આપણે વડા માટે આઉટ લેયરનું બેટર તૈયાર કરી લઈએ. તો બેસનના લોટમાં સ્વાદ પ્રમાણે મીઠું, તો મીઠું અને લોટને મિક્સ કરી લેશું અને પાણી નાખતા જશું અને બેટર તૈયાર કરીશું. તો બેટરમાં એક પણ લમ્સ ન રહે એ રીતના આપણે બેટરને તૈયાર કરવાનું છે અને બેટરને 5 મિનિટ સુધી ફેટતા રહેવાનું છે. તો 5 મિનિટ જેવું થઈ ગયું છે અને બેટર આપણું સરસ ફેટાઈને તૈયાર થઈ ગયું છે. તો બેટરની કન્સિસ્ટન્સી આવી જ રાખવાની છે અને બેટરને ફેટવું ખૂબ જ જરૂરી છે જેથી ગોટાનું પડ આપણે એકદમ વ્હાઈટ અને સોફ્ટ બને છે. તો બેટર આપણું તૈયાર થઈ ગયું છે. તો હવે આપણે સ્ટફિંગ તૈયાર કરી લઈએ. તો હવે એક મોટા વાસણમાં રતાળુ અને બટેટાને મેશરથી મેશ કરી લઈએ. તો સરસ મેશ થઈ ગયું છે. તો આ રીતનું થોડું ઢીલું જ રહેવું જોઈએ જેથી રતાળુ છે તે ઠંડુ થયા પછી જાડું થઈ જાય છે. તો રતાળુ અને બટેટાને સરસ મિક્સ કરી લેશું. તો મિક્સ થઈ ગયું છે. તો હવે તેમાં આપણે મસાલા કરી લઈએ. તો વરિયાળી, આખા ધાણા, હિંગ,
તલ, ધાણા, જીરું, ગરમ મસાલો બધું જ ઉમેરી દઈએ. તો હવે તેમાં આદુ પેસ્ટ, મરચી પેસ્ટ, લીલું લસણ, લીલા ધાણા, ખાંડ, લસણ પેસ્ટ, સ્વાદ અનુસાર મીઠું અને અડધું લીંબુ નિચોવી લઈએ. તો બધા જ મસાલા ઉમેરી દીધા છે, તો બધું જ સરસ મિક્સ કરી લઈએ. તો સરસ મિક્સ થઈ ગયું છે. તો આ સમયે મસાલાને થોડો ટેસ્ટ કરી લેવો. તો તમને આ સમયે ગળ્યું, ખાટું, મીઠું, તીખું ગમે તે ઓછું લાગે તે ઉમેરી શકો છો. તો મેં અહીં જે મસાલા નાખ્યા છે તે બધા જ બરાબર છે. તો મસાલામાંથી હવે આપણે વડા બનાવી લઈએ. તો થોડો મસાલો લઈ બંને હાથના મદદથી આ રીતના વડા બનાવી લેવાના છે. તો બધા જ વડા આ રીતે બનાવી લઈશું. તો વડા આપણા તૈયાર થઈ ગયા છે. તો હવે આપણે બેટરમાં 2 ચપટી જેટલા સોડા અને સોડા ઉપર થોડું લીંબુ નીચોવી લઈશું. સોડા ઉપર લીંબુ નીચવવાથી સોડા આપણા બધા જ ફૂલી જશે અને સરસ મિક્સ કરી લઈશું. તો સોડા આપણે જ્યારે ગોટા બનાવવાના હોય ત્યારે જ ઉમેરવાના છે. તો મેં અહીં પહેલેથી જ તેલ ગરમ કરવા મૂકી દીધું હતું. તો તેલ ગરમ થઈ ગયું છે. તો આવી રીતે વડાને બેટરમાં ડીપ કરીને તેલમાં ફ્રાય કરી લઈશું. બધા જ વડા તેલમાં નાખ્યા પછી ગેસની ફ્લેમ ફાસ્ટ કરી દઈશું અને વડાને ફ્રાય કરી લઈશું. અને જો વડા તળિયે ચોટી જાય તો સ્પૂનના મદદથી હળવા હાથે તેને અલગ કરી લઈશું અને વડાને વચ્ચે વચ્ચે હલાવતા રહેશું. તો 5 મિનિટ જેવું થઈ ગયું છે અને વડા પણ આપણા ફ્રાય થઈ ગયા છે. તો હવે તેને આપણે બહાર લઈ લઈશું અને બીજા વડા પણ આપણે આ રીતે જ ફ્રાય કરી લઈશું. તો વડાને આપણે સર્વ ડીશમાં લઈ લઈએ. તો તમે જોઈ શકો છો કે રતાળો વડા ખૂબ જ સરસ બન્યા છે અને તેને જોતા જ ખાવાનું મન થઈ જાય એવા બન્યા છે. તો આ રતાળુ વડાને તમે ખજૂર ગોળાંબલીની ચટણી સાથે ખાઈ શકો છો. જો તમારે ખજૂર ગોળાંબલીની ચટણી બનાવી હોય તો તેની લિંક હું ડિસ્ક્રિપ્શન બોક્સમાં આપી દઉં છું, અથવા તો આઈ સિમ્બોલ ઉપર ક્લિક કરીને પણ જોઈ શકો છો. મિત્રો, વિડીયોને લાઈક અને મારી ચેનલને સબસ્ક્રાઈબ કરી બેલ આઇકન પર ક્લિક કરી દેજો, જેથી મારા નવા વિડીયોની માહિતી તમને મળતી રહે. તો ફરીથી મળશું નવી રેસીપી સાથે. આભાર.